હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બે અલગ અલગ રાયતા, કાકડીનું અને બુંદીનું। તો ચાલો એકદમ સરળ રીતે ટેસ્ટી રાયતાની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। તો સૌથી પહેલા કાકડીનું રાયતું બનાવવા માટે મેં અહીં એક મોટી વાડકી જેટલું મોડું દહીં લીધું છે। પછી તેમાં 1 ચમચી જેટલી ખાંડ નાખીશું। ખાંડનું પ્રમાણ તમારું દહીં કેટલું ખાટું છે તે પ્રમાણે ઉમેરવાની। હવે આપણે વિસ્કરની મદદથી દહીંને ફેટી લઈશું, એટલે આપણું દહીં એકદમ સરસ સ્મૂથ થઈ જશે। તો અહીં આપણું દહીં ફેટાઈ ગયું છે અને સાથે સ્મૂથ પણ થઈ ગયું છે। હવે આપણે તેમાં ઉમેરવા માટે 100 ગ્રામ કાકડીને છોલી લઈશું। કાકડીનું રાયતું બનાવતા પહેલાં તમારે કાકડીને થોડીક ટેસ્ટ કરી લેવાની, કારણ કે કાકડી અમુક વખત કડવી પણ હોય છે। તો અહીં મેં 2 કાકડીનું છીણ કર્યું છે અને એક કાકડીને ઝીણા ટુકડામાં કટ કરી લીધી છે। હવે જે દહીં ફેટીને રાખ્યું છે તેમાં કાકડી ઉમેરીને મિક્સ કરી દઈશું। પછી આપણે તેનો વઘાર કરીશું। તો એક વઘાર્યું લઈ તેમાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ નાખીશું। રાઈ થાય પછી તેમાં 1 નંગ ઝીણું સમારેલું લીલું મરચું, ચપટી હિંગ, થોડા મીઠા લીમડાના પાન નાખી વઘાર કરી લઈશું। પછી ગેસની ફ્લેમ બંધ કરી વઘારને રાયતામાં તરત જ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું। પછી તેમાં અડધી ચમચી મીઠું અને અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર નાખી ફરીથી મિક્સ કરી લઈશું। તો અહીં આપણું કાકડીનું ટેસ્ટી રાયતું બની ગયું છે। આપણે તેને બાઉલમાં સર્વ કરી લઈશું। હવે આપણે બુંદીનું રાયતું બનાવીશું। તો તેના માટે પણ મેં અહીં 1 વાડકી જેટલું મોડું દહીં લીધું છે। પછી તેમાં 1 ચમચી ખાંડ નાખીશું અને દહીંને ફેટી લઈશું। આગળ કહ્યું એ જ પ્રમાણે ખાંડનું પ્રમાણ તમારું દહીં કેટલું ખાટું છે તે પ્રમાણે ઉમેરવાની। તો અહીં દહીં એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે। પછી તેમાં અડધી વાડકી જેટલી મોળી બુંદી નાખીશું। મોળી બુંદીની જગ્યાએ તમે તીખી બુંદી પણ લઈ શકો છો। પછી તેમાં અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1/4 ટેબલસ્પૂન મરી પાવડર, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી સંચળ નાખી બરાબર મિક્સ કરી લઈશું। તીખાશનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। તો અહીં આપણું ચટપટું બુંદીનું રાયતું બની ગયું છે। તેને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું અને ઉપરથી થોડીક બુંદીથી ગાર્નિશિંગ કરીશું। તો માત્ર 10 જ મિનિટમાં અહીં ઠંડા કાકડી અને બુંદીના રાયતા બનીને બિલકુલ તૈયાર છે। તમે પણ આ રીતે રાયતાની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી સારી લાગતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।